માતા તરીકે જે કહું છું મારો નારાયણ મેહોની માતા તરીકે જે કે છે હું ગોગોળ મકોડાની માતા છું અને નંદનદાળો મારી જરૂર પડે અવાજ ફોન કરીને સંભાળજો અને તમારા હવે ઓગણી થાય તો બે ગણિતો જોવા કરવા રહો તો મારું નારાયણ મેહોની માતાનું વેણ છે બધું હું પડીએ છે મકોડાની માતા નહીં ભાઈ મારી આસી કોદા નહીં પડે પાછી હું નારાયણ મેહોની માતા એવું કહું છું હું પડિયાના મકોડાની ચહેરો એવું કહું છું અને તમારું ઉઠા બેઠાનું પરમણ જવા દો તો મારો રોમ હું નારાયણ મેહોની ચહેરો એવું કહું છું તો બળી મારું આ વેળા ઘડવું ના છે ભાઈ દરેક જે મારો ચહેરો નારાયણ યાદ રાખશે હું નારાયણ મેહોની માતા દરેક યાદ રાખે પણ સંજય હું નારાયણ મેહોની ચહેરો એવું કહું છું હું નાગતી ઉજળી છું હું નાગતી માતા છું વેળાએ મારો રોમ એવું કે છે હું પડિયાના મકોડાની ચહેરો એવું કહું છું અને બરોબર હું વર્ષ પડિયાર બેગો વાહગરું વાળી બેઠી છું અને તમારો હોબી કોઈ ઓગરીકરણ માં અમીર ભગતની માતા એવું કહું છું હાઈડ કહેતા નાવડજી પડતો મારો અમીર ભગતની માતાનું હું પડિયાના મકોડાની ચહેર કહું છું પણ ભાઈ સભાવાળો મારો રોમ એવું કે છે વાપરજો હું નારાયણ મેહોની ચહેર એવું કહું છું બે હાથે વાપરજો હું પડિયાના મકોડાની માતા એવું કહું છું કોદળ ખજાનો કોટ પર વધુ તો મારું નારાયણ મેહોની માતાનું વેણ છે ગાવા વાળાનું ગાવાનું ફેલાઈ જાય પકડવા વાળાનું મકાનું ફેલાઈ જાય પડિયાના મકોડાની માતા એવું મારા ચહેરો મેરડીમાં હવા રૂપિયો વાપર્યો છે હું નારાયણ મેહોની માતા એવું કહું છું મારો